કેમ છો મારા ગુજરાતી વાલા વિદ્યાર્થી મિત્રો? તમે બધા મજામાં જ હશો ને મજામાં જ રહેવાનું. તો આજે જોવાનું છે વિડીયો નંબર 31 કૃષિ વૈવિધ્યકરણ પ્રોજેક્ટ યોજના. શું છે કૃષિ વૈવિધ્યકરણ પ્રોજેક્ટ યોજના વિશેની માહિતી. મિત્રો તમે એમાં ચેનલમાં પહેલી વખત આવ્યો નીચે લાલ કલરનો સબસ્ક્રાઇબનું બટન છે. સબસ્ક્રાઇબર તો ફ્રી છે અને બાજુમાં નાનું તો બેલ હશે, તેના પર ક્લિક કરશો એટલે ડેઈલી મારા આવનાર વિડીયોની માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે. તો જોઈએ આજના ટોપિક વિશેની માહિતી. 31 નંબરનો ટોપિક કૃષિ વૈવિધ્યકરણ પ્રોજેક્ટ યોજના. આ યોજનાનો ઉદ્દેશ શું છે? આ યોજનાની ઉદ્દેશ આદિજાતિ વિસ્તારોમાં આદિજાતિ લોકોને કૃષિ થકી વધુ આવક મેળવવા થકી શકે આ માટે આ પ્રોજેક્ટની અંતર્ગત મકાઈ, કારેલા, દૂધી, ટમેટા, ભીંડા, રીંગણા જેવા પાક માટે બિયારણ તથા ખાતરની કીટનું વિતરણ અને ખેતીને લગતી જરૂરિયાત તાલીમ આપવાની આવે છે. તેમાં પાત્રતા ધોરણો ક્યાં ક્યાં છે આ યોજનાની અંદર? તો તેમના આ યોજના હેઠળ આદિજાતિના ખેતી ધરાવતા ખાતેદાર ખેડૂત કુટુંબોને પૈકી 0 થી 20 વર્ષ શું છે 0 થી 20 બીપીએલ સ્કોર ધરાવતા કુટુંબોના યોજનાનો લાભાર્થી હોવો જોઈએ. આ યોજનાનો ફાયદો શું છે? તેની અંદર ફાયદો કેવા મળે છે? આ યોજનાની અંદર 1 નંબરનો ફાયદો, આ પ્રોજેક્ટ અંતર્ગત મકાઈ, રીંગણ, ભીંડા, કારેલી તથા દૂધી જેવા શાકભાજીના ગુણવત્તાના બિયારણ તથા પાકને અનુરૂપ રાસાયણિક ખાતરની કીટ તૈયાર કરી પૂરી પાડવામાં આવે છે અને ખેતીને લગતી જરૂરી તાલીમ આપવામાં આવે છે. આ યોજનાથી મળતી માહિતી કઈ કઈ છે? તેની અંદર આ યોજના હેઠળ લાભાર્થીને ₹500 લોકફાળો તરીકે આપવાનો રહેશે. તેમની પ્રક્રિયા શું છે? તેની અંદર પ્રક્રિયા આ યોજનાની અંદર માટે લાભાર્થીની પસંદગી તથા ચકાસણી જિલ્લા કક્ષાએ આયોજનના વહીવટી કચેરી દ્વારા કરવામાં આવે છે. આદિજાતિ વિસ્તારમાં ગરીબી રેખા નીચે જીવતા તથા ફોરેસ્ટ રાઇટ એકમ 1 ધરાવતા આદિજાતિ ખેડૂતો પૈકી લાભાર્થીને પસંદગી કરવામાં આવે છે. આ યોજનાનું અમલીકરણ કરતી કચેરી કોણ કોણ છે? એજન્સી સંસ્થા કઈ કઈ છે? તેના વિશે માહિતી મેળવીએ. તમામ આદિજાતિ જિલ્લાઓમાં આયોજનના કચેરીના પરામર્શની રહી અમલીકરણ એજન્સી એગ્રીકલ્ચર સર્વિસ પ્રોવાઈડર દ્વારા યોજનાનું અમલીકરણ કરવામાં આવે છે. તો મિત્રો કેવો લાગ્યો અમારો વિડીયો? ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ખુશ રહો મિત્રો. આજે બધું સાફ સફાઈ રાખવી. સ્વચ્છ ભારત. જય હિન્દ. વંદે માતરમ.